आना प्राण निकलिए, बिंगलाना प्राण निकलिए। એટલે રાજના માણસોએ એનું તો અગ્નિ સંસ્કાર કરી નાખ્યો। બે ત્રણ દી પછી ભરથરી આવે છે, જોવે તો ગાઢું ગઢ ઉપર કાળા વાવટો દેખાણો। માણસો દ્વારા પૂછ્યું, માણસે કીધું કે તમે જે સમાચાર દેવરાવ્યા હતા એ નિમિત્તે સતીનું મૃત્યુ થયું છે અને શમશાનમાં એના દેહની તો રાખ થઈ ગઈ છે। એટલે એકદમ ભરથરીને લાગી આવ્યું, શમશાનમાં જઈને રાખમાં આળોટવા લાગ્યા। અરે કેટલી સુશીલ હતી, મારું કયાગ્રી હતી, મારું કીધું વેણ પાળતી હતી, અરે મેં ખોટી કસોટી કરી અને એના દેહનો નાશ થયો, હવે હું શું કરું, ખાય નહીં પીએ નહીં, અને એમનેમ રુદન કર્યા કરે। માણસોને એમ થયું કે ભાનુમતી બિંગલાની પછવાડે રાજા ભરથરીએ દેહ છોડી દેહે। એટલે ગોરખનાથને સમાચાર આપ્યા કે મહારાજાને કંઈક તમે ઉગારો નહીં। એટલે ગોરખ વેશ પલટો કરીને આવ્યા, વેશ પલટો કરીને આવ્યા। મહારાજા જ્યાં શમશાનમાં રુદન કરે છે ત્યાંથી આગે રાખ એક પોતાની પાસે આંડલી ઠીકરાની રાખતા હતા, એને ફોડીને મીંડા રોવા જોર જોરથી। એટલે ભરતરીને એમ થયું કે મારા જેવો વળી આ દુખિયારો કોણ બીજો નીકળ્યો। એટલે જઈને કીધું કે શું છે મહારાજ? અરે આ મારી આંડલી ફૂટી ગઈ, આંડલી વિના મારે શું કરવું, આંડલી મને કેટલી વાલી હતી, અડાયા સાણા વીણ્યાવામાં કાયમ આવતી હતી, પાણી ભરવામાં કાયમ આવતી હતી, ભિક્ષા માગવામાં કાયમ આવતી હતી, ભિક્ષા ઢાંકવામાં કાયમ આવતી હતી, રાંધવામાં કાયમ આવતી હતી, હુવા ટાણે ઓશીકું કરવામાં કામ આવતી હતી, મારી હાંડલીના કેટલાક વખાણ કરો। બીજો વધારે તો મને અફસોસ એ છે કે હાંડલી કેટલીક મજબૂત થઈ છે એમ જાણીને મેં પસાડી અને ફૂટી ગઈ, હાંડલીના નાશનું કારણ હું જ હતો, હવે આ ઠીકરા ભેળા કરીને એની આરે બળી મરું। એટલે ભરથરીને એમ થયું કે આ તો મને જ કહે છે, એકદમ ઉઘાડ થઈ ગયું ને ચરણમાં લેટી પડ્યા, પ્રભુ મને દીક્ષા પ્રદાન કરો, દીક્ષા આપો। તે ગોરખનાને કીધું કે રાજા આ તો સંસાર છે, આમાં કોના સોરું, કોના વાસરું, કોના માને બાપ, અંતકાળે જીવને જાવું એકલું સાથે પુણ્ય ને પાપ, કોઈ જીવનું નિશ્ચિત સ્થાન નથી કે અહીંથી ઉપડીને અહીંયા જાય એવું નિશ્ચિત સ્થાન નથી, કર્મ પ્રમાણે જીવ ભટક્યા કરે છે, કર્મ પ્રમાણે જીવ ભટક્યા કરે છે, નિશ્ચિત સ્થાન કોઈ નથી, કર્મના પારબ્ધને લઈને એકબીજાનું મળવું થાય છે અને પારબ્ધ પૂરું થતા એકબીજાનું છૂટું થવું થાય છે, માટે મિથ્યા મોહ મૂકી દે। આમાં કોઈ કોઈના દીકરા નથી, કોઈ કોઈના બાપ નથી, આ તો બધા જન્મ પછીના સંબંધો બંધાણા છે અને દેહ સુટે એકે સંબંધ રહેતા નથી। એ મોહને જો તજી દેવો હોય તો તે તું બ્રહ્મ છે, તે તું બ્રહ્મ છે, આનું ચિંતવન કઈ નહીં। બધા મહાપુરુષોનો નિસોડ એક જ આવે હો, એમાં કઈ ન મળે, નિસોડ એક જ આવે, માયાનું આવરણ છોડવાનો ઉપાય આવડો આ જ એક જ છે, તે તું છે, તે તું છે। ગોરખ ન્યા કઈ બીજું કોઈ નામ બીજા નથી, ભરથરીને બીજા કોઈ નામથી એટલો વૈરાગ્ય નથી થયો, આ જ નામના ધ્યાનથી વૈરાગ્ય થયો છે। દેખો ભરથરી ભયા ફકીરા સોડ્યા શેરગઢ ઉજેણી, બાણો લાખ માળવાનો રાજા આ માયા સર્વે મનથી ત્યાગ કીધી। અને માયા ખરેખર મનથી ત્યાગવી જોઈએ, બાહ્ય દ્રષ્ટિએ ત્યાગ એ બરાબર ત્યાગ નથી, મનથી તજાઈ જાય ને એ મોટામાં મોટો ત્યાગ છે, મનથી આસક્તિ મુકાઈ જાય એ જ મોટામાં મોટા ત્યાગ છે, બાકી ઉપર
તજે ને અંતર ભજે એમ સડે સરે નહીં અરથ, વૈણસો જે વર્ણાશ્રમ થકી એક વાર અંતે કરવાનો છે અનર્થ, ત્યાગીને ત્યાગ ન ટકે વૈરાગ વિના, ભલે કોટી કરે ઉપાય ત્યાગીને ત્યાગ ન ટકે વૈરાગ વિના. વેશ લીધો વૈરાગ નો, દેશ રહી ગયો દૂર, ઉપર વેશ બહુ અસો બન્યો પણ હજી માય મોહ છે ભરપૂર. ત્યાગીને ત્યાગ ન ટકે વૈરાગ વિના, વૈરાગ વિનાનો ત્યાગ ટકતો નથી. મનથી છૂટી જાય એ ત્યાગ સાચો છે. ગુરુદયાથી, નામના ચિંતવનથી, મનથી આસક્તિ છૂટી ગઈ. મીટા માન મન ભયા નિર્મળા, જેણે ગોરખની ગુરુ દીક્ષા લીની. મીટા માન, ભક્તિ માર્ગે હાલવું હોય તો એકવાર માન મૂકી દેવું, મિથ્યા અભિમાનને મૂકી દેવું. માનવાળા અને માભાવાળા કોઈ દી ભક્તિ ન કરી શકે. આપણી ગમે એવી ડિગ્રી હોય, આપણી ગમે એવડી કક્ષા હોય, પણ ગુરુચરણની અંદર તો બાળક થઈને જ જાવ, બાળક થઈને જાવ, ગભરું બાળક થઈ. આપણી પાસે બુદ્ધિવાદ ગમે એટલો હોય, સંપત્તિ ગમે એટલી હોય, આપણી કક્ષા ગમે એવડી હોય, આપણી કદાચ ગુરુ કરતા આપણી જાતિ કદાચ ઊંચું હોય, પણ ખરેખર બ્રહ્મની જાતિ ઊંચી છે. બ્રહ્મની જાતિ ઊંચી. માતંગ ઋષિએ એના શિષ્યોને કીધું કે આ સબરી ભક્તિથી એટલી પવિત્ર બની છે કે હજારો બ્રાહ્મણત્વને આના ઉપર નોસાવર કરી દેવાય. સબરી ભક્તિથી એટલી પવિત્ર બની છે કે હજારો બ્રાહ્મણત્વ આની ઉપર નોસાવર કરી દો તોય આના જેવું કોઈ પવિત્ર નથી. ભલે ભીલ જ્ઞાતિની છે પણ મહાન પવિત્ર છે, મહાન પવિત્ર છે. બ્રહ્મથી કોઈ બીજું પવિત્ર છે નહીં, બ્રહ્મથી ઊંચી કોઈ જાતિ નથી. હે, અને બધી જાતિનો બાપ બ્રહ્મ છે, બધી જાતિનો બાપ બ્રહ્મ છે. બ્રહ્મને જે ધારણ કરીને બેઠો હોય, બ્રહ્મને ઓળખીને બેઠો હોય એવા મહાપુરુષના ચરણે જાતિ અભિમાન લઈને ન જવાય. એવા સંતના ચરણે જાતિ અભિમાન લઈને ન જવાય, મૂકી દેવાનું. મીટા માન મન ભયા નિર્મળા. માન અને અપમાન ઈ તો બધી કુડા ને કોસવાણ, મહામદનો રોગ મીટો ને હાવ થઈ સુવાણ. કેટલાય તો માન નો મળે સત્સંગમાં જતા બંધ થઈ જાય. અહીંયા ક્યાં કોઈ માન આપ્યો? માન લેવા જાશો, ખમજણ લેવા જાશો. ભાઈ, તું માન લેવા જાશો કે સમજણ લેવા જાશો? હે, ઘાસલેટ લેવા કેમ કૂપનની લાઈનમાં ઉભો રહે ભાઈ? ઘાસલેટ આ તો ભક્તિ લેવી જ બાપુ. હે, આ તો ભક્તિ લેવી છે ને. માન નહીં, માન ને અપમાની તો કુડા ને કોસવાણ, મહામદનો રોગ મીટો ને હાવ થઈ ગઈ છે. સ્વાણ અમને એની થઈ ઓળખાણ, મનમાં મટી છે તાણા વાણ, અમને એની થઈ છે. કઈક જન્મનો કાટ કાપ્યો ગુરુ શબ્દ સરાણ, પિંગલ કે આય થાવી ગઈ હાસા રતનની ખાણ, અમને એની થઈ છે ઓળખાણ, મનમાં મટી છે તાણા વાણ. મીટા માન મન ભયા નિર્મળા, જેણે ગોરખની ગુરુ દીક્ષા લીની. આશા ને તૃષ્ણા એકે નહીં ઉરમાં, ગુરુ ચરણે વૃત્તિ દીની. આશા કે તૃષ્ણા કોઈ પ્રકાર ઉરમાં નથી. આશા તૃષ્ણા હોય ત્યાં સુધી ત્યાગ ન કહેવાય, ત્યાં સુધી ત્યાગ ન કહેવાય. પણ ગુરુવચનના ધ્યાનથી આશા કે તૃષ્ણા એકે નહીં ઉરમાં. પછી પાછું એનું સપનું ન આવવું જોઈએ ભાઈ. હારું ધજી દીધું, ખોટું થયું, પાછા એના સપના આવે તો નકામું. એ ત્યાગ ખોટા છે ને, એ ત્યાગ બરાબર નથી. એના સપના ન સેવવા જોઈએ. આ તો સપના સેવવા આમ નમ્રાની. પાંચ વર્ષ પહેલા હું હતો ને ધારાસભ્ય, પણ એ તો પાંચ વર્ષ થઈ ગયા ભાઈ, હવે હું સપના સેવશું? હે,
હવે હું સપના સેવશો. આ સાત રસણા એકેય નહીં ઉરમાં, ગુરુ ચરણે જેને વૃત્તિ દીની, સદગુરુ ચરણે જેને વૃત્તિ દીધી છે એને આશા કે તૃષ્ણા એકે ઉરમાં રહેતા નથી. કારણ કે આશા ને તૃષ્ણા જેમાં રહીએ છે એ વૃત્તિ જ ગુરુ શરણમાં વિલીન થઈ ગઈ, વૃત્તિ જ ગુરુ ચરણમાં સમાઈ ગઈ. હવે ઢીમર જાર ડારે કાંક રહી મિનહી વો ગઈએ પાણી. હે ઢીમર, હવે તમે જાળ નાખીને શું કરશો? માછલું જ પાણી થઈ ગયું, વૃત્તિ જ વૃત્તિનું જ વિસ્મરણ થઈ ગયું. વૃત્તિ વિસ્મરણ સમ્યક સમાધિ, વૃત્તિનું વિસ્મરણ, એને જ યોગીઓ સમાધિ કહે છે. વૃત્તિ ગુરુ ચરણમાં સમાઈ ગઈ. મીઠા માન મન ભયા નિર્મળા, ગોરખની ગુરુ દીક્ષા લીની, આશા કે તૃષ્ણા એકે ને ઉરમાં, જયારે ગુરુ ચરણે વૃત્તિ દીની. નાથ નિવાજા ને દિયા છે નિજ ભેદા, સદગુરુ નાથ નિવાજી અને આ ગુરુગમનો ભેદ આપ્યો છે. લાગ્યા ધ્યાન ધૂન ત્રિવેણી, ત્રિવેણીની અંદર ધ્યાન લાગ્યું. સદગુરુનું ચરણ એ આપણા માટે ત્રિવેણી છે. ત્રણ ગુણનો સમાસ ગુરુ ચરણમાં થાય છે અને ત્રણ ગુણનું પ્રાગટ્ય એના ચરણમાંથી છે. નાથ નિવાજા દિયા નિજ ભેદા, લાગ્યા ધ્યાન ધૂન ત્રિવેણી. બીજી રીતે કહી તો શ્વાસ ઉશ્વાસ ને શબ્દ આ ત્રિવેણી સંગમ છે. લાગ્યા ધ્યાન ધૂન ત્રિવેણી, ગાયજા નાદ ને ગગનમાં ઘુર્યા, શ્રવણે સુણી લીધી મોરલી ઝીણી. જેની ઘડીએ ત્રિવેણીમાં ધ્યાન લાગ્યું કે નાદનો ભણકાર થયો. બાયજા નાદ ગગનમાં ઘુર્યા, ઘટ ગગનની અંદર નાદ ઘુર્યો, નાદા અનુસંધાન થયું. બાયજા નાદ ગગનમાં ઘુર્યા, શ્રવણે સુણી લીધી મોરલી ઝીણી. કૃષ્ણ કાયમ અખંડ છે, એની વીણા પણ અખંડ છે. સાંભળવી હોય તો જોઈ લ્યો ગગનમાં હેરી, ન્યા એની મોરલી વાગે છે ઘેરી ઘેરી. કોઈ જુઓ ગગનમાં હેરી, આ ત્રિવેણી ઉપર ટંકશાળ પડત હે, તાપર ઝીણી શેરી, અમર અજીતા આસન બેઠા નગર બસાયા ફેરી. કોઈ જુઓ ગગના હેરી, ન્યા બંસી વાગે છે ઘેરી ઘેરી. ત્યારે ભગવાન કૃષ્ણ દરેકના ઘટમાં શ્વાસ ને ઉશ્વાસ રૂપી કદમને જાળવે બેહી, શબ્દ બ્રહ્મ રૂપે નાદ બ્રહ્મની વીણા વગાડી રહ્યો છે. પણ જે કોઈ એ ધ્યાનથી એ ભૂમિકાની અંદર જાય, એને સાંભળવા મળે, એને લાભ મળે. ક્યાં વાગી રહી છે વીણા, ક્યાં વાગી રહી છે? સબકો બજત હે રણુકાર, બજતા હે પરાને પાર. પરામાં પહોંચ્યા જે નરસુરા, તેણે બાજતા સાંભળ્યા છે અનહદ તુરા. શ્રવણે સુણી મોરલી ઝીણી, દેખો વરથરી ભયા ફકીરા. ગુણ ભરથરી ના છે, ગાય છે રવિ સાહેબ. ભરથરી નો અનુભવ રવિ સાહેબ કહે છે. જીવનની કથા કહે એ તો બરાબર છે, પણ અનુભવની કથા રવિ સાહેબ કહે છે. અનુભવની કથા કહેવાય ને. નાથ નિવાજા દિયા નિજ ભેદા, લાગ્યા ધ્યાન ધૂન ત્રિવેણી. બાજા નાદ ગગનમાં ઘુર્યા અને શ્રવણે સુણી એને મોરલી ઝીણી. આ ભરથરીનો અનુભવ કે છે રવિ સાહેબ. ભરથરીને આ જ અનુભવ થયો તો એમ કેવડી અંતર ખોજ. જો આને અનુભવના ગાણા કહેવાય, આ થોડા કોઈ કવિના કવિત્વ છે. આને અનુભવના ગાણા કહેવાય, આ થોડા કઈ કવિના કવિત્વ છે. એ
छुट्टा आपा जिपा जंपा नहीं वर्णा वर्णी बिना भेनी अपापणु छूटी गयु मिथ्या देह अभिमान छूटी गयु मरापणा नो दावो छूटी गयो क्यारे के जीपा जंपा छूट्या आपा जीपा जंपा नहीं वर्णा वर्णी भीना भीनी वर्णा वर्णी नो भेद मटी गयो के मारा नाथनी गिरे बधाई सरखा छे कोई ब्राह्मण कोई वाणिया कोई शैद ने शेख ज्ञान दृष्टि थी विचारो बधानो आत्मा छे एक अज्ञानी मन जुदा ज्ञानी रे केने जुदा गणे सदगुरु ओय हाचारे सवने सरखा गणे हाची ओय जेनी वासारे मुक्ति जूठुई कोई दी नो बने नहीं वरणा वरणी बिना बिनी हूँ राजा सवई राजा नामनु क्षत्री नामनो वर्णनु जे मिथ्या अभिमान तो एने छोड़ी दीदू अमर अजीता सब जुग जीता ससरा सर्वस्तु चीनी अजर अमर मारो आत्मपद छे मारो स्वरूप छे एवं गुरु वचन थी नक्की कर लीधु अमर अजीता ए सब जुग जीत्या आत्मपद ने जेने ओळख्यु ए कायम ने माटे जीती गयो आत्मपद ने जेने ओळख्यु ए कायम ने माटे जीती गयो ससरासर वस्तु चीनी ससरासर नी अंदर जे वस्तु सभर भरी छे ससरासर मा जे वस्तु सभर भरी छे ई दृष्टि जेने थई एने ज्यां जोउ न्या अलख मेरे राम ज्यां जोउ न्या तू ही मेरे राम सोई रे माणेक मेरी नजरों मा आया ससरासर वस्तु चीनी राम ही राम राम रंग असंगा भक्ति पदनो असंग रंग लागी गयो असंगी बनी गया हवे कोई नो संग नहीं कोई नो वळगाड़ नहीं असंगी अने ए असंग रंग एवो छे के एना उपर बीजो कोई लिसोटो न पड़े एना उपर बीजो कोई लिसोटो न पड़े राम ही राम राम रंग असंगा मता अगाध ने अनंत रेणी जेने आ असंग रंग लाग्यो भक्ति नो रंग लाग्यो एना महापुरुषोना मता अगाध छे एनी अनंत रेणी छे महापुरुषोना मता ने एनी रेणी ने समझवी बहु कठिन छे देखाता हो एक सामान्य व्यवहारी माणस जेवा पण एना अगाध मता ने अनंत रेणी छे कोई ना कलवा मानो आवे अगाध मत्ता छे महापुरुषों ना मत्ता अगाध अनंत रेणी कहे रविराम सोई अकल पुरुष है जेना समी गया सपना ने मिट गई घेनी जेनु सपनु समी गयो छे क्यारे समी गयो के महार निंद्रारूपी घेन मटी गयो एनु सपनु मटी गयो छे एने सत्य प्रकाशी गयो छे तो गुरु वचन थी गुरु वचन ना ध्यान थी जेनी महानिंद्रा मटी गई एनु सपनु मटी गयो छे जागृत थई गया ज्यां सुधी जागृति नोती त्यां सुधी सपन अवस्थानी अंदर सपनाना सुखमा सैल करतो तो ने एने सासु मानतो तो पण जागृति आवी तई खबर पड़ी गी तो बधुं खोटुं छे जागृति आवी गई जागृति आवाना आवा नाना मोटा घणा प्रसंगो राजा महाराजाओना जीवन नी अंदर बन्या छे अने राजा महाराजाओ आ छताय बधा वळगाड़ छोड़ी अने भजन ना मार्गे लाग्या छे आपणे तेटलो बधो वळगाड़ई नथी आपणे लांबु क्यां काई छे आगळ पाछळ एटलुं बधुं एटलुं बधुं क्यां छे फकीर भया जब बलख बुखारोंदा सिर पर टोप हजारोंदा सिर पर टोप हजारोंदा इतना छोड़ के लीनी फकीरी
ధన ధన కలవ కాను ఫకీర భయా జబ బలఖ బుఖారు జిన్కి ఆగే ఖోజా చలతీ తురీ లక్ష్య డారుందా తురీ లక్ష్య డారుందా జిన్కి ఆగే బాయి ఖోజా చలతీ లక్ష్య సోయి నర జంగల మే ఫిరన్ లాగ్యా పేదల పావ ఉఘాడుందా పేదల పావ ఉఘాడుందా సోయి నర జంగల మే ఫిరన్ లాగ్యా పేదల పావ ఉఘాడుందా ఫకీర భయా జబ బలఖ బుఖారుందా టోప ఇతనా చోడ లినీ ఫకీరీ ధన ధన కలవ ఖానుందా ఫకీర భయా జబ బలఖ బుఖారుందా సవా టాక బార్ జామా పేరతా దర్పణ మే ముఖ నిహారుందా దర్పణ మే ముఖ నిహారుందా సవా టాక బార్ జామా పేరతా దర్పణ మే ముఖ నిహారుందా సోయి నర గోదడీ ఓఢన్ లాగ్యా అధమణ బార కథాయుందా అధమణ బార కథాయుందా ఫకీర భయా జబ బలఖ బుఖారుందా సిర్ పర్ టోప జారుందా ఇతనా చోడ లినీ ఫకీరీ ధన ధన కలవ ఖానుందా ఫకీర భయా జబ బలఖ బుఖారుందా
फुला हुंदी सेज बिसावी कलिए कलिए न्यारुंदा कलिए कलिए न्यारुंदा फुला हुंदी सेज बिसावी कलिए कलिए न्यारुंदा सोई नर जमी पे लेटन लाग्या कंकर कोट बिहारुंदा फकीर भया जब बलख बुखारुंदा इतना छोड़ के लीली फकीरी धन धन अकल वखानुंदा फकीर भया जब बलख बुखारुंदा बत्रीस बात ना भोजन जमता मेवा द्राक्ष मिठायुंदा मेवा द्राक्ष मिठायुंदा बत्रीस बात ना भोजन जमता मेवा द्राक्ष मिठायुंदा सोई नर टुकड़ा सेवन लाग्या वासी सांझ सवारुंदा वासी सांझ सवारुंदा बंदगी गुरु साहेबनी मौला प्रेम पिशानुंदा मौला प्रेम पिशानुंदा करीले बंदगी हासा साहेबनी कहे रवि राम गुरु भान प्रतापे ए मलिया पीर यखाणुंदा मलिया पीर यखाणुंदा कहे रवि राम गुरु भान प्रतापे मलिया पीर यखाणुंदा फकीर भया जब बलख बुखारुंदा सिर पर टोप हजारुंदा इतना छोड़ के लीली फकीरी धन धन अकल फकीर भया जब बलख बुखारुंदा बुखाराना बादशाहे फकीरी लीधी फकीर ए ने कहवाई कोई प्रकार नी फिकर नो रे फकीरी પણ ભક્તિ માર્ગે ચડ્યા પછી સાધકને હું ભગત છું એ લોકો કે એની ફિકર લઈએ એની એ ફકીર કો ભગત તો કહેવા જોઈએ ને આપણે ભક્તિ કરીએ છીએ હું દાન દઉં છું તો કોક મને દાતા જ કહેવો જોઈએ ને હા
ये एक फिकर अच्छे आ फिकर सबको खा गई, फिकर सबका पीर, सब फिकर की बाकी करे उसके नाम फकीर। कोई प्रकार नहीं फिकर ज नहीं, सारा कहे कोई बुरा कहे वो तो अपनी मति अनुसारा, सारा मोड़ा लोहा पारस पर से सोन भैया खा सुनारा। कछड़ दो बाबू मर गया, तो मर गया तो क्या हो गया, अरे बापू उसमें चल गया। अने मरी जाए खबर नहीं, अने राजकुवरों ने अमुक उमर सुधी मृत्यु जोवा देवामा न आवे ई रीते नो उछेर थातो, मृत्यु ने एने खबर ज न होय, मरी जाय हूं एने खबर नहीं। देखो उसमें से रू चल गया, ना चले बापू क्यांथी चले, पण रू चल गया उसमें से, चेतन निकल गया। तो सबका उस बधाने आम थाय कि हा बापू बधाई नाम थाय सबको, क्या सबको मेरे को क्या तेरे को, काल कहीं कोई नगो न थाय, राजा हो प्रजा हो। आ रीते देह मरी जाए तो निकल जाए क्या के आत्मा रू, ये कौन है के परमात्मा है, कौन मिलावे, गुरु मिलावे, कौन मिलावे, गुरु मिलावे। वैराग थियो भाई सदगुरु ने सोईदमा निकली गयो, फकीर भैया जब बलख बुखारो सिर पर टोप हजार उंदा, इतना छोड़ के लीनी फकीरी, काई नो होई ने माथे काई नहीं आलो ने सोड़ी निकले, ई काई त्याग कहवाय, बीह पड़े ने ई काई त्याग कहवाय। तोय वाड़े कद आपने मुंदेल मोह नहीं, पण मोह क्या थी होई, मन कोई खावान मोह ने, पण किसा मोह होई तो वो खावान मोह हो, खीसू खाली हो तो खावान मोह हो, खीसू भरू हो अनमोह न थाय तो बात है। आपड़ो त्याग तो एवो छे, आपड़ो त्याग तो एवो छे, गामड़ियो गाम, गाम मा मोटो पटेल बहु मानीतो माणा, गाम मा वहवाया मोसी भगत ने न्या काई लगन प्रसंग, ने वाणंद पटेल ने नोतरू देता भूली गयो, નોતરું નો દીધું, ઘરવાળીને પૂછ્યું કે મોસીનિયા લગ્ન છે કઈ, નોતરું બોતરું ભાઈ આવ્યું નથી, હવે વાણંદ ભૂલી ગયો હોય જે થયું હોય હાચું, કાંઈ વાંધો નહીં હું અહીં પાદડા ખેતર હાથે આખવા જાઉં છું, કદાચ વહેલું મેળું નોતરું આવે તો અહીં પાદડે ખેતર હાથી હાકું છું, તો છોકરાને અડી કાઢે મોકલજે, હું આવીશ તો નોતરો આવે તો પાદડે ખેતર જવ, અને નો નોતરો આવે તો આપણે કાંઈ એવા મોસક ફોસક નું ખાતા નથી, નો આવે તો એવા મોસક ફોસક નું આપણે કઈ ખાતા નથી, આપણો ત્યાગ એવો છે, મળે તો રાગ ને નો મળે તો વૈરાગ, મળે તો રાગ અને નો મળે તો વૈરાગ, ત્યાગ નથી। આ તો આવડા મોટા રાજ્યના માલિક એનો ત્યાગ કરી દીધો, તો આપણે એટલો બધો ત્યાગ નથી કરવો, એક બીડી ઠૂઠાનો જ કરો બાપુ, તમાકુનો જ કરો, માવાનો જ કરો, એટલો તો ત્યાગ કરો। હાલો આપણે રાજ નથી છોડવા ભાઈ, આપણે સોફા ઉપર જ બેહો પણ બીડી જ મેલો બાપુ, આટલો ત્યાગ તો કરો। ધ્યાનમાં ધુવાડા બાદ ન કરે એમ ભાઈ, ખરેખર તો મનના બધા કુલક્ષણોનો ત્યાગ મને તો લાગે એ ત્યાગ મોટા મોટો, મનના બધા દુર્ગુણોનો ત્યાગ એ ત્યાગ મોટામાં મોટો, ઈ ત્યાગને માટે જ આપણે કાયમને માટે સત્સંગનો માવરો રાખીએ છીએ। સત્સંગ થકી કુસંગ છૂટે, મનને સતનો સંગ થાય,
સત્ય નો સંગ થયો અને કુસંગ છૂટ્યો એ ત્યાગ ની આયરે એક ત્યાગ નો આવે. જો એમ હોય તો હંમેશા ખા હંમેશા પી ગફલત મેં ન રહો એક દમ નશે મેં શેર કર અપની ખુદી કો તું જલાતે જા અગર હે શોક મિલને કા તો હરદમ લોહ લગાતે જા. મનનો કુસંગ છૂટે મોટામાં મોટો ત્યાગ છે. આપણે ઈ ત્યાગ કરવો. આપણે રાજય ન છોડવું, ઘરે ન છોડવું, બાયડી છોકરાની તજવા નથી, કાંઈ નથી તજવું, બધું જેમ છે એમ તમ તમારે રેવા દો. મનથી કુસંગોને છોડી દેવાના છે. આપણા માટે એ ફકીરી છે, આપણો વૈરાગી છે. બીજું કાંઈ વાલું ન લાગે ને સદગુરુ વાલા લાગે. કેવી રીતે? કે સદગુરુ સિવાય કોઈ પદાર્થે પ્રીતિ નહીં નવલેશ, સર્વકાળે સર્વ ભાવે રહો ની ગુરુ ચરણ હમેશ. ધર્મ ધુરંધર દેવ સદગુરુ તો આપે પદ, તત્ખેવ સદગુરુ તો છે ધર્મ ધુરંધર દેવ. આ કરવું છે તો એ આપણી ફકીરી. ફકીર ભયા જબ બલખ બુખારુંદા, સિર પર ટોપ હજારુંદા, ઇતના છોડ કે લીની ફકીરી. આટલું છોડી લીની ફકીરી, ધન ધન તોરી અકલ વખાણુંદા. જિંદગી આગે ફોજા ચલતી, આગળ પાછળ લશ્કર આલે અને વસાડે આની હાથીની અંબાડી ઉપર સવારી નીકળે. આવો રાજા, જિંદગી આગે ફોજા ચલતી, તુરી લક્ષ અઠારુંદા, સોઈ નર જંગલ મેં ફિરન લાગ્યા, પેદલ પાવ ઉઘાડુંદા. એ વ્યક્તિ જંગલમાં એકલી ફરવા લાગી, ઉઘાડા પગે, હાથીની સ્વારી વિના નીકળે નહીં એ બાદશાહ ઉઘાડા પગે. જોઈ નર જંગલ મેં ફિરન લાગ્યા, પેદલ પાવ ઉઘાડુંદા. શા માટે? કે રૂહને આત્માને પારબ્રહ્મ સ્વરૂપને ઓળખાવનાર કોઈ મહાપુરુષ મળી જાય. મહાપુરુષની શોધમાં જે સવા ટાંક બહાર જામા પહેરતા, દર્પણ મેં મુખ નિહારુંદા, સોઈ નર ગોદડી ઓઢણ લાગ્યા, અધવણ ભાર કથાયુંદા. જેને પહેરવા માટેના વસ્ત્રોનો વજન ખાલી સવા ટાંક બહાર થાય એવા મસરૂનું કપડું પહેરનારી વ્યક્તિ સવા ટાંક બહાર જામા પહેરતા એટલો જ વજન થાય. તૈયાર થઈને હમેશ માટે દર્પણ મેં મુખ નિહારુંદા, સોઈનર ગોદડી ઓઢણ લાગ્યા. આવો વસ્ત્રો પહેરનારો માણસ ગોદડી ઓઢીને ફરવા માંડ્યો. એટલા વજનના જ કપડા પહેરતો એ અધવણનો બગલ થેલો લઈ પર્યટન કરવા લાગ્યો. સંતની શોધમાં નીકળ્યો, સંતની શોધમાં નીકળ્યો. એટલા વૈરાગ્યથી સંતની શોધ કરી. તો તમારી જાતને ધન્ય માનો, તમને ઘર આંગણે સંત મળ્યા. એ ભાઈ અર્જુન બાપાએ 20-20 વર્ષ સંતને, જેમ બુખારાનો બાદશાહ સંતની શોધમાં નીકળો આવી રીતે એ જ સ્થિતિની અંદર અર્જુન બાપાએ ઘરના કામકાજના વિચારને પડતા મેલીને 20-20 વર્ષ સુધી સંતની શોધ કરી. સંત 20 વર્ષના ખેડાણ પછી મુજારામ ઉગારામ જેવી વિભૂતિનું મળવું થયું. મહેનત એની લાભ આપણે, મહેનત એની, દાખલો એનો અને લાભ આપણે. પણ છતાંય હું એમ કહું છું કે આપણા હંસની કાંઈ કમાઈ હશે તો જ આવા મહાપુરુષની સાયામાં આપણે આવીએ ને, તો જ આપણે આવા મહાપુરુષોની સાયામાં આવીએ. નકર બધો આ સુમેળ જ ક્યાંથી થાય? હે, સેટિંગ જ ક્યાંથી આવે? એના ચરણમાં આશરો આપણા જેવાને ક્યાંથી મળે? કાંઈક આપણા અંશની પૂર્વજન્મની કમાઈને એની કરુણાની દ્રષ્ટિ ખૂણે ખાસરેથી આપણે ભેળા કરીને ચરણમાં લઈ લીધા. ખૂણે ખાસરેથી ભેળા કરી ચરણમાં લઈ દીધા. કોણ કઈ જ્ઞાતિમ જન્મો, કોણ ક્યાં જન્મો, કોણ ક્યાં જન્મો, કોણ ક્યાં જન્મો,
પણ બધાયને પોતાની કરુણાની દ્રષ્ટિથી ચરણમાં લઈ લીધા, સાયામાં લઈ લીધા. શોધ કરતા એ સંત મળવા દુર્લભ, એ સેજે મળ્યા, સેજે મળ્યા, સહજમાં મળ્યા. ખરેખર પૂર્વજન્મનું આપણું કોઈ ગુરુચરણની અંદર ખાતું છે એનો એ પુરાવો છે. એ ખાતું હવે ભૂહી નથી નાખવું હો ભાઈ, ખાતું એમનેમ રાખવું છે, ખાતું એમનેમ રાખવું છે. અને હવે બીજો શેઠ ધારવો નથી, હે એના એના ચરણે જ ખાતું રાખવું છે, બીજો હવે શેઠ ધારવો નથી. દાસી જીવન સંતો ભીમને ચરણે અવર ધણી હવે નહીં ધારો. ગુરુજી તમે આયવાન થઈ ગયું છે અંજવાળો, હવે બીજો ધણી કોણ ધારતો હતો, બીજે ભટકવાન કોણ જાતું હતું. હે ભાઈ, બાદશાહ સવા ટાંગ બાર જામા પહેરતા, દર્પણ મેં મુખ નિહારુંદા, સોઈનર ગોદડી ઓઢન લાગ્યા, અધમણ ભાર કથા યુંદા. અધમણનો થેલો લઈ અને આવો બાદશાહ સંતની ગોતમાં નીકળ્યો, ગોતમાં નીકળ્યો. જે ફૂલા ઊંધી સેજ બિછાવી, કલિયે કલિયે ન્યારુંદા, સોઈનર જમીન પે લેટન લાગ્યા, કંકર કોટ બિહારુંદા. જેને સુવાને માટે ફૂલની સયા કાયમ માલણો ગૂંથતી હતી, ફૂલની સયામાં સુવાવાળો માણસ ઠાકે ને જ્યાં ઊંઘ આવે ત્યાં જમીન પર લેટી જાય, કાકરા હોય કાંટા હોય. કંકર કોટ બિહારુંદા, જમીન પર લેટન લઈ ગયા. એવો વૈરાગ થયો કે આ પારખ પદ કરાવનાર કોઈ સંત મળી જાય, કોઈ મહાપુરુષ મળી જાય. વૈરાગ્ય નહીં બલિહારી છે ને, એવી જંખના એવી જિજ્ઞાસી સંત માટેની એને ધન્યવાદ છે. આના ઉપરથી આપણે સમજવું જોઈએ કે સંતને મેળવવાને માટે કેટલો દાખલો કરે છે અને સંત દર્શનની કેટલી જંખના છે. એવી ભાવના આપણે પણ કાયમને માટે રાખવી જોઈએ. સંત સમાગમથી કોઈ દી વંચિત ન થવું, ન થવું. જો કલ્યાણને ઈચ્છતા હોય, જીવન મુક્તિના લાભને ઈચ્છતા હોય, કાયમ જન્મો જન્મ ગુરુના ચરણને ઈચ્છતા હોય તો સંતનો સમાગમ કાયમને માટે કરવો, કાયમ કરવો. જે 32 વાતના ભોજન જમતા, મેવા દ્રાક્ષ મીઠાઈ ઉંદા, સોઈનર ટુકડો સેવન લાગ્યા વાસી.